શારીરિક અને માનસિક વિકાસ માટે બાળકોથી લઈ બધા વ્યક્તિને દરરોજ પ્રોટીનની જરૂરિયાત હોય જ છે અને એ પણ છે કે જરૂરિયાતથી વધારે પ્રોટીન આપણા શરીરમાં સંગ્રહ નથી થતું, માટે દરરોજ જોઈએ તેટલું પ્રોટીન આપણા શરીરમાં જવું જ જોઈએ। તો આજે આપણે માર્કેટમાં મળે અને ઠંડા તથા ગરમ દૂધમાં અને પ્રોટીન શેક બનાવી શકાય તેવો પ્રોટીન પાવડર ઘરમાં જ માર્કેટથી અડધી કિંમતમાં બનાવશું, જે સવાર સાંજ દૂધમાં 1-1 ચમચી લેવાથી માનસિક અને શારીરિક શક્તિ વધારે છે, સાથે સ્નાયુ, વાળ અને સ્કિન માટે ખૂબ ઉપયોગી છે અને વજન ઘટાડનાર છે। તેની સાથે નાના બાળકથી લઈ મોટી કોઈ પણ ઉંમરના વ્યક્તિને રોજની પ્રોટીનની જરૂરિયાત પણ પૂરી કરે છે। તો ચાલો માર્કેટ જેવો જ પ્રોટીન પાવડર બનાવવાનું શરૂ કરીએ। પ્રોટીન પાવડર બનાવવા માટે પ્રથમ અડધો કપ બદામ લઈશું। અહીં ગેસની એકદમ લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં આપણે બદામ ઉમેરી દેવાની છે। હવે સતત હલાવતા જઈ બદામને શેકશું। પ્રોટીનથી ભરપૂર બદામમાં કેલ્શિયમ, ફોસ્ફરસ, વિટામિન ઈ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ તત્વો હોય છે, એટલે ઘણી બધી બીમારીઓ દૂર કરી યાદશક્તિ અને રોગપ્રતિકારક શક્તિ વધારનાર અને ડાયાબિટીસ તથા હૃદયરોગથી બચાવનાર છે। વળી તે વાળ અને સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે। અહીં સતત હલાવતા જઈ અને શેકતા લગભગ 1 મિનિટ જેવો સમય થયો છે અને બદામ શેકાવામાં વજનમાં થોડી હળવી પણ લાગવા માંડી છે। બસ બદામની કચાશ દૂર થાય ને એટલી બદામ શેકાઈ જાય એટલે તેને મિક્સ કરતા જઈ બદામને એક પ્લેટમાં કાઢી લેવાની છે। હવે આપણે 1/4 કપ કાજુ લઈશું, સાથે 1/4 કપ અખરોટ લેવાના છે અને 1/8 કપ પિસ્તા લઈશું। બદામને રોસ્ટ કર્યા પછી તે જ કઢાઈમાં આપણે કાજુ ઉમેરી દઈશું, સાથે પિસ્તા પણ ઉમેરી દઈશું અને હવે તેમાં અખરોટ પણ ઉમેરી દેવાના છે। હવે આ બધું મિક્સ કરતા જઈ અને માત્ર તેમાં ભેજ દૂર થાય ને અને કચાશ દૂર થાય તેટલું ગેસની લો ફ્લેમ પર શેકશું। પ્રોટીનનો સૌથી સારો સ્ત્રોત મનાતા કાજુ શરીરમાં એનર્જી જાળવી રાખી અને કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરે છે, સાથે હાડકાં પણ મજબૂત કરી યાદશક્તિ વધારનાર અને સ્કિનને ચમકદાર બનાવે છે। પિસ્તા છે ને તે હૃદય રોગ, આંખના રોગ તથા ડાયાબિટીસમાં ખૂબ ઉપયોગી અને વજન ઘટાડનાર છે, વળી તે માનસિક રીતે મજબૂત કરી યાદશક્તિ વધારનાર છે। મગજ જેવા જ શેપના દેખાતા અખરોટ પણ વિટામિન, મિનરલ, પ્રોટીન, આયર્ન, કેલ્શિયમ, સેલેનિયમ અને મેંગેનીઝથી ભરપૂર છે, જેથી તેને ડ્રાયફ્રૂટનો રાજા પણ કહેવાય છે। તે યાદશક્તિ વધારનાર, હાડકાં મજબૂત કરનાર છે અને ડાયાબિટીસથી પણ બચાવે છે, સ્ટ્રેસ દૂર કરી સારી ઊંઘ પણ લાવે છે। અહીં ધીમે ધીમે મિક્સ કરતા જઈ આ કાજુ, પિસ્તા, અખરોટ શેકાવાને 1 મિનિટ જેવો સમય થયો છે। હવે આ મિક્સને પણ ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને શેકેલી બદામ સાથે ઉમેરી અને ઠંડા થવા માટે રાખી દઈશું। હવે એ જ ગરમ પેનને ગેસની લો ફ્લેમ પર રાખતા અડધો કપ મખણા આ પેનમાં ઉમેરશું। મખણા પણ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી શેકવાના છે। કમળના બીજ કહેવાતા મખણામાં ભરપૂર માત્રામાં મેંગેનીઝ, પોટેશિયમ, ફાઇબર, આયર્ન હોય છે, જેથી મખણા ખાવાથી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર નિયંત્રિત કરી શારીરિક નબળાઈ દૂર થાય છે, સાથે સાથે સાંધાના દુખાવામાં રાહત આપી સારી ઊંઘ લાવનાર પણ છે। ધીમા ગેસે મખનાને શેકાતા થોડો એવો સમય લાગશે। અહીં લગભગ 2 મિનિટ જેવો સમય થયો છે અને હવે શેકાતા મખનામાંથી એક મખનાને હાથમાં લઈ પ્રેસ કરતા તેનો એકદમ સરસ ભૂકો થઈ જાય છે। બસ મખનાનો આવો ભૂકો થઈ જાય ને તેવા મખના શેકવાના છે। હવે આવા મખના શેકાઈ ગયા છે એટલે આ મખનાને નીચે ઉતારી લઈશું અને તેને શેકેલા ડ્રાયફ્રૂટ સાથે ઉમેરી દઈશું। અહીં હવે 1/3 કપ ઓટ્સ લઈશું। ગેસની લો ફ્લેમ પર એ જ ગરમ પેનમાં ઓટ્સ ઉમેરી દઈશું અને તેને પણ આપણે શેકવાના છે। ફાઇબરથી ભરપૂર ઓટ્સ શરીરમાં શક્તિ જાળવી અને હાડકાં મજબૂત કરે છે, સાથે તે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ અને વજન ઘટાડવામાં ખૂબ મદદરૂપ છે। તેની સાથે માનસિક તણાવ દૂર કરનાર, પાચન તંત્ર મજબૂત કરનાર અને વાળ, સ્કિન માટે ખૂબ જ ઉપયોગી છે। તો આવા અનેક ફાયદા ધરાવનાર ઓટ્સને શેકાતા હવે 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે। તો હવે પેનમાં મિક્સ કરતા જઈ આ શેકેલા ઓટ્સને આપણે શેકેલા મખણા અને ડ્રાયફ્રૂટ સાથે ઉમેરી દઈશું અને ઠંડા થવા રાખી દઈશું। અહીં હવે આપણે 1 ટેબલસ્પૂન પુમ્પકિન સીડ્સ, 1 ટેબલસ્પૂન સનફ્લાવર સીડ્સ અને 1 ટેબલસ્પૂન વોટરમેલન સીડ્સ એટલે કે મગજતરીના બીજ લેવાના છે। ગેસની લો ફ્લેમ પર એ જ ગરમ પેનમાં આપણે પુમ્પકિન સીડ ઉમેરશું, સાથે વોટરમેલન સીડ્સ પણ ઉમેરશું અને સનફ્લાવર સીડ પણ ઉમેરી દેવાના છે। કહેવાય છે ને કે બીજની અંદર નવા જીવને જન્મ આપવાની શક્તિ છે, માટે આ બધા સીડમાં વિટામિન, પ્રોટીન, આયર્ન, કોપર, મેંગેનીઝ, ઝીંકથી ભરપૂર હોય છે, જે કોલેસ્ટ્રોલ લેવલ કંટ્રોલ કરી વજન ઘટાડે છે, બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ કંટ્રોલ કરનાર, પાચન ક્રિયા મજબૂત કરી રોગ પ્રતિકારક શક્તિ વધારનાર અને મગજ શક્તિ વધારી સ્કિન અને વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે અને તે એનર્જી લેવલ પણ ઇન્સ્ટન્ટ વધારનાર હોય છે।
અહીં આ સીડ્સને શેકાતા લગભગ અડધી મિનિટ જેવો સમય લાગશે, એટલે તે ઓટોમેટિક ફૂટવા લાગે છે. બસ આ રીતે સીડ ફૂટવા લાગે ને એટલે તે શેકાઈ ગયા છે. એટલે પેનમાં તે હલાવતા જઈ આપણે આ શેકાયેલા બીજને ડ્રાય ફ્રૂટ, મખના અને ઓટ્સ સાથે ઉમેરી દેવાના છે. હવે આ બધી વસ્તુમાંથી સાવ વરાળ નીકળી જાય અને અંદર સુધી ઠંડા થઈ જાય ને ત્યાં સુધી એમ જ રાખી દઈશું. અહીં હવે 10 થી 15 મિનિટ જેવો સમય થયો છે અને રોસ્ટેડ મિશ્રણ હાથથી અડતા અંદર સુધી ઠંડુ થઈ ગયું છે. તો હવે આ રોસ્ટેડ મિશ્રણને આપણે મિક્સરના ગ્રાઇન્ડિંગ જારમાં ઉમેરી દેવાનું છે. ધીરે ધીરે બધું મિશ્રણ જારમાં ઉમેરાઈ ગયું છે. તો હવે જારનું ઢાંકણ ઢાંકી મિક્સરમાં એકદમ સ્મૂથ પાવડર થાય ને તેવું પીસી લેવાનું છે. અહીં પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલી હાથમાં મિશ્રણ લઈ અને ચેક કરશું. એકદમ સરસ પીસાઈ અને પાવડર બની તૈયાર થઈ ગયો છે. છતાં પણ એકદમ સ્મૂથ પાવડર કરવા માટે આપણે હવે ગળણીમાં આ પીસેલું મિશ્રણ ઉમેરી દેવાનું છે. પીસેલા મિશ્રણમાંથી અડધું મિશ્રણ ગળણીમાં ઉમેરી ચમચી વડે પ્રેસ કરતા જઈ મિશ્રણ ચાળી લઈશું, જેથી ચડાયા પછી આપણને એકદમ સ્મૂથ પાવડર મળે. અહીં મિશ્રણ ચડાઈ ગયું છે તો બાકી રહેલા પાવડરને પણ જારમાંથી ચાળણીમાં ઉમેરી દઈશું અને આ જ રીતે ચાળી લઈશું. ધીમે ધીમે ચાળતા અહીં હવે બધો પાવડર ચડાઈ અને તૈયાર થઈ ગયો છે. તો આ તૈયાર થયેલા પાવડરમાં હવે આપણે અડધો કપ મિલ્ક પાવડર ઉમેરી દઈશું. મિલ્ક પાવડર ઉમેરાઈ જાય ને એટલે ચમચા વડે મિક્સ કરી મિલ્ક પાવડરને આ ડ્રાય ફ્રૂટના પાવડરમાં એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે બનતો પ્રોટીન પાવડર કોઈ પણ આર્ટિફિશિયલ ફ્લેવર કે કલર વગર એકદમ માર્કેટમાં મળે ને તેવા જ ટેસ્ટનો બને છે. વળી બધી ઓરિજિનલ વસ્તુ સાથે બનેલો આ પ્રોટીન પાવડર ખૂબ જ શક્તિદાયક હોય છે. જો આ પ્રોટીન પાવડરને ચોકલેટ ફ્લેવર આપવી હોય ને તો તેમાં મિલ્ક પાવડર સાથે એટલી જ માત્રામાં કોકો પાવડર ઉમેરી દેવાનું, એટલે ચોકલેટ ફ્લેવરનો પ્રોટીન પાવડર બની જશે. અને વેનીલા ફ્લેવર આપવી હોય ને તો થોડું એવું વેનીલા એસન્સ ઉમેરી દેવાનું. અહીં નેચરલ ફ્લેવર સાથેનો પ્રોટીન પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. તો પહેલાં આપણે પ્રોટીન પાવડરને એક એરટાઇટ કાચના કન્ટેનરમાં ભરી લઈશું. આ પ્રોટીન પાવડર કાચના એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખીને તો 1.5 થી 2 મહિના સુધી નોર્મલ રૂમ ટેમ્પરેચર પર એ સ્વાદનો રહે છે અને ઉપયોગમાં લઈ શકાય છે. અને ફ્રીજમાં 1 વર્ષ સુધી આ પ્રોટીન પાવડર સારો રહે છે. હવે એરટાઇટ કન્ટેનરમાં પ્રોટીન પાવડર ભરાઈ ગયા પછી આ પ્રોટીન પાવડરનો ઉપયોગ કરી આપણે પ્રોટીન મિલ્ક બનાવીએ. તો હવે ગેસની લો ફ્લેમ પર એક સોસપેનમાં આપણે 1 ગ્લાસ દૂધ ગરમ કરવા રાખશું. દૂધ ગરમ થવાની શરૂઆત થાય ને એટલે બનાવેલા પ્રોટીન પાવડરમાંથી 2 ચમચી પ્રોટીન પાવડર આ દૂધમાં ઉમેરી દેવાનો છે. તેની સાથે ચમચી વડે પ્રોટીન પાવડરને દૂધમાં મિક્સ કરી દઈશું. હવે દૂધને ઉભરો આવે ને તેટલું ગરમ થવા દઈશું. અહીં મેં આ દૂધમાં ખાંડ નથી ઉમેરી, પણ તમારે ઉમેરવી હોય ને તો પસંદગી પ્રમાણે ખાંડ ઉમેરી શકો છો. અહીં દૂધ ગરમ થઈ અને ઉભરો હવે આવી ગયો છે તો તુરંત જ આપણે ગેસ બંધ કરી દઈશું. પ્રોટીન પાવડરવાળું દૂધ એટલે કે પ્રોટીન મિલ્ક બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આ દૂધને આપણે એક ગ્લાસમાં કાઢી અને પીવા માટે ઉપયોગમાં લઈશું. આ પ્રોટીન પાવડરનો ઉપયોગ કરી ફક્ત ગરમ દૂધ જ નહીં પરંતુ ઠંડુ દૂધ અને પ્રોટીન મિલ્કશેક પણ બનાવી શકાય છે. આ પ્રોટીન પાવડરમાં રહેલા બધા ઇન્ગ્રેડિયન્ટ આપણા શરીરમાં પ્રોટીનની માત્રા વધારી વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. સાથે રોગ પ્રતિકારક શક્તિ વધારી બાળકોના શારીરિક અને માનસિક વિકાસમાં ખૂબ જ મદદરૂપ થાય છે. તો આ પ્રોટીન પાવડર બનાવવાની ઓરિજિનલ રીત તમને કેવી લાગી ને તે કોમેન્ટ બોક્સમાં લખી જરૂરથી કહેજો. અને આવી અનેક ઉપયોગી રેસીપી જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.